આજના વિડીયોમાં હું તમારી સાથે ઓછા તેલમાં વઘાર્યા વગર કે તળ્યા વગર લસણિયા સેવ મમરા બજાર જેવા કેમ બનાવવા એ હું તમારી સાથે શેર કરીશ. તો આ મમરા બનાવવા માટે મેં અહીં 150 ગ્રામ જેટલા મમરા લીધા છે. તો મમરાને જ્યારે પણ ઉપયોગ મળ્યો ત્યારે ચાળીને લેવાના. તો અહીં મમરાને મેં ચાળી લીધા છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે નથી ઠંડી નથી ગરમી, એવી સિઝનને કારણે મમરા થોડા ખવાયેલા છે. તો મમરા થોડા ક્રિસ્પી હશે તો ખાવાની મજા આવશે. તો આપણે એને થોડાક શેકી લઈશું. તો શેકતા પહેલાં આપણે આની અંદર 2 ટીસ્પૂન એટલે ઘરની 2 નાની ચમચી જેટલું આપણે તેલ નાખીશું. તો અહીં કોઈપણ તેલનો ઉપયોગ તમે કરી શકો છો. હું અત્યારે સિંગ તેલનો ઉપયોગ કરી રહી છું. તો અત્યારે આપણે 2 ટીસ્પૂન જેટલું સિંગ તેલ નાખીશું. તો આવી રીતે તેલ બધા મમરા ઉપર નાખવું જેથી બધા મમરા ઉપર તેલ સારી રીતે લાગી જાય. હવે બધા મમરા ઉપર તેલ સારી રીતે લાગી જાય એ માટે કરીને બંને હાથોની મદદથી આપણે આવી રીતે મમરાને ભૂસી લેશું થોડા, જેથી બધા મમરા છે એ તેલથી સારી રીતે કોટ થઈ જાય. તો એ તમે જોઈ શકો છો કે બધા મમરા ઉપર તેલ આપણું લાગી ચૂક્યું છે. હવે આપણે આ મમરાને શેકી લેશું. તો શેકવા માટે મોટી કઢાઈ લઈ લીધી છે અને ગેસને એકદમ સ્લો ફ્લેમ ઉપર આપણે આ મમરાને શેકવાના છે, જેથી મમરા ઉપર એક પણ ડાઘો ન પડે. જો મમરા બળી જશે તો ટેસ્ટ સારો નહીં આવે. તો ગેસની સ્લો ફ્લેમ ઉપર આપણે જ્યાં સુધી ક્રન્ચી ન થઈ જાય, ક્રિસ્પી ન થઈ જાય ત્યાં સુધી શેકી લેવાના છે. તો એકદમ સ્લો ફ્લેમ આપણે રાખી છે અને કન્ટિન્યુ આપણે એને ચલાવતા રહીશું. તો અહીં તમે જોઈ શકો છો કે મમરા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકી લીધા છે. તો આવી રીતે 2 હાથોની મદદથી મમરાને આવી રીતે ભાંગતા બુરું થઈ જાય ત્યાં સુધી આપણે મમરાને શેકવાના છે. તો હવે આ મમરાને આપણે અલગ વાસણમાં કાઢી લેશું, કારણ કે કઢાઈ ગરમ છે તો નીચેથી મમરો બળી ન જાય. હવે એ મિક્સર જારનું નાનું જાર લીધું છે, જેની અંદર આપણે 15 કળી મેં લસણને લીધી હતી, જેને પહેલાં મેં ચોપરમાં ચોપ કરી લીધું હતું. આમ કરવાથી લસણની ચટણી બનાવતી વખતે આખી કળીઓ રહેતી નથી. તો યુઝ્યુઅલી 50 ગ્રામ જો તમે મમરા બનાવતા હો તેની સામે 5 કળી લસણની ઇનફ છે. તો એવી રીતે આપણે 150 ગ્રામ મમરા લીધા છે તો એની સામે આપણે 15 કળી મોટી લસણની લીધી છે. તો આવી રીતે ચોપ કરીને લેવાથી લસણની ચટણી બનાવતી વખતે એકે પણ મોટો કણી રહેતી નથી લસણની. હવે આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો મમરામાં પણ ખરાશ હોય છે એટલે મીઠું નાખતી વખતે સાવચેતી રાખવી. તો આપણે 1 ટીસ્પૂનથી થોડું ઓછું નાખ્યું છે, 3-4 ટીસ્પૂન જેટલા લીધા છે. હવે અહીં મેં 1.5 ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. તો અહીં તીખાસનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. આની જગ્યાએ તમે 2 ટેબલસ્પૂન પણ લઈ શકો છો. હવે આ ચટણીની અંદર આપણે 5 ટેબલસ્પૂન જેટલું સિંગ તેલ નાખી રહ્યા છીએ. અહીં તમે કોઈપણ તેલનો ઉપયોગ કરી શકો છો. સાથે આપણે 1 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. તો હિંગ થોડીક ચડિયાતી જ નાખજો. તમે જોશો કે એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે અને મમરા પચવામાં પણ હળવા રહે છે, ગેસ નથી કરતા. કારણ કે લસણ છે એ પણ ગરમ પ્રકૃતિનું છે અને મમરા પણ ગેસ કરે એવા હોય છે. હવે આની આપણે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લીધી છે. તો તમે જોઈ શકો છો ક્યાંય પણ લસણની આખી કળી રહી નથી. અહીં તમને હું પેસ્ટ બતાવી દઈશ, જોઈ શકો છો એનું ટેક્સચર. તો હવે આપણે આ લસણની ચટણીને પકાવવાની છે, જેના માટે મેં અહીં જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે અને ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખી દીધી છે, જેથી મરચું અને લસણ બળી ન જાય. જો બંને બળી જશે તો કડવો ટેસ્ટ કરી શકે છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે લસણની ચટણી જેમ ગરમ થાય છે તેમ એમાંથી પરપોટા છૂટા પડી રહ્યા છે, પણ લસણ અને મરચું બંને પાકી જશે એટલે આ પરપોટા છે એ દૂર થઈ જશે. તો સમજી લેવાનું કે આપણી લસણની ચટણી છે બરાબર પાકી ચૂકી છે. તો આવી રીતે તમે જો ચટણી બનાવતી વખતે ધ્યાન રાખશો તો લસણની જે કચાશવાળી સ્મેલ છે એ લસણિયા મમરા બનાવતી વખતે નથી આવતી. તો ત્યાં તમે જોઈ શકો છો કે કેટલા પરપોટા નીકળી રહ્યા છે. પણ આપણે આ ચટણીને એકદમ સ્લો જ ફ્લેમ ઉપર પકાવવાની છે અને ત્યાં સુધી પકાવીશું જ્યાં સુધી પરપોટા દૂર ન થઈ જાય. તો ત્યાં તમે જોઈ શકો છો એકદમ પરપોટા દૂર થઈ ચૂક્યા છે અને ચટણી પણ એકદમ સરસ તૈયાર થઈ ચૂકી છે. તો હવે આ લસણની ચટણીને આપણે મમરામાં નાખી દઈશું અને જેમાં આપણે ચટણી વઘારી છે એનામાં થોડાક મમરા નાખી દઈશું, જેથી કોઈપણ જાતનું વેસ્ટેજ ન જાય, કારણ કે એનામાં તેલ અને મસાલા ચોટેલા હોય છે. તો આવી રીતે થોડા મમરા એ કઢાઈમાં નાખીને કઢાઈને સાફ કરી લેવાની, લોહી લેવાની. તો તમે જોઈ શકો છો કેટલા બધા મમરા છે એ કઢાઈમાં તેલ ચોટેલું હતું એનાથી કોટ થઈ ચૂક્યા છે. હવે આ મમરાની અંદર આપણે સેવ નાખીશું. તો 1 કપ જેટલી હું જાડી સેવનો ઉપયોગ કરી રહી છું અને 1 કપ જેટલી ઝીણી સેવનો ઉપયોગ કરી રહી છું. તો એકદમ દબાવીને સેવ નથી ભરવાની આપણે, કારણ કે જો સેવ છે એ ટુકડા થઈ જશે. તો આવી રીતે 1 કપમાં જેટલી સેવ આવે એટલી આપણે નાખી છે. તો બંને આપણે 1 કપ જેટલી લીધી છે અને હવે આવી રીતે હાથોની મદદથી આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈશું, જેથી મસાલો છે એ સેવ ઉપર પણ સારી રીતે કોટ થઈ જાય. તો આવી રીતે સારી રીતે ઘસી લેવાનું છે જ્યાં સુધી ચટણીનું જે ટેક્સચર છે એ આખું દેખાય નહીં.
અહીં જોઈ શકો છો કે ચટણી છે એ મમરા અને સેવ પર સારી રીતે કોટ થઈ રહી છે. તો આવી રીતે આપણે એને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો લસણીયા મમરા જ્યારે પણ તમે ઘરે બનાવો ત્યારે ઓછી ક્વોન્ટિટીમાં બનાવો, કારણ કે લસણીયા મમરા છે એ ત્રીજે ચોથે દિવસે ખાવાના એટલા સ્વાદિષ્ટ નથી લાગતા હોતા. તો બને ત્યાં સુધી ઓછી ક્વોન્ટિટીમાં જ બનાવવાની, કારણ કે જે તાજા હોય છે એનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. તો બહુ વાર પણ નથી લાગતી. તો બને ત્યાં સુધી ઓછી ક્વોન્ટિટીમાં તૈયાર કરીને રાખશો તો ખાવાની પણ મજા આવશે અને બગડશે પણ નહીં. તો તમે અહીં જોઈ શકો છો બધા મમરા ઉપર ચટણી સારી રીતે લાગી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.